સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ધોરણ 9 સંભાવના ના દાખલા નંબર 8 પર જઈશું. દાખલા નંબર 8 શું કહેવા માંગે છે ધ્યાનપૂર્વક સમજીશું. કોઈ એક એન્જિનિયરની યાદાચિત રીતે પસંદ કરતા મળતી નીચેની ઘટનાની સંભાવના શોધવી છે. અહીંયા આગળ 40 એન્જિનિયરોના ઘરથી કેટલા છે 40 નોકરીના સ્થાનનું અંતર કિમીમાં નીચે મુજબ આપ્યું છે. આ બધો કિલોમીટરમાં આપણને માપ આપ્યું છે. સૌપ્રથમ પહેલો પ્રશ્ન કહે છે તેના કાર્યક્ષેત્રથી 7 કે તેથી ઓછા અંતરે રહેતા હોય. બીજું છે તેના કાર્યક્ષેત્રથી 7 કે 7થી વધુ અંતરે રહેતા હોય. ત્રીજું છે તેના કાર્યક્ષેત્રથી 1/2 કિમીથી ઓછા અંતરે રહેતું હોય. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રશ્ન 1 નો જવાબ શરૂઆત કરીશું. તેના કાર્યક્ષેત્રથી 7 કિમીથી ઓછા અંતરે રહેતા હોય તો ઘટના એ કહીશું. તેના કાર્યક્ષેત્રથી 7 કિમીથી ઓછા અંતરે. વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે સૂત્ર શું હતું કે ઘટના ઉદ્ભવે તે માટેના પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નની કુલ સંખ્યા. તો આપણે લખીશું POA, ઘટના ઉદ્ભવે તે પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નોની કુલ સંખ્યા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને પ્રશ્ન એવો કીધો તેના કાર્યક્ષેત્રથી 7 કિમીથી ઓછા અંતરે, 7 કરતા ઓછા અંતરે હોય તેની આપણે મેળવી છે. ચલો વિદ્યાર્થી મિત્રો મેળવી દઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. વિદ્યાર્થી મિત્રો, આપણને કેટલી મળી કે 9? તો પ્રયત્ન આપણે સંખ્યા લખીશું POA બરાબર 9. અને કુલ પ્રયત્નની સંખ્યા કેટલી? આ તમામ કેટલી છે? 40. તો આપણે અહીંયા લખીશું 40. હવે વિદ્યાર્થી મિત્રો, આ ઘટના 1 પૂરી કરી હવે બીજા પર આપણે જઈશું. શું કહેવા માંગે છે? તેના કાર્યક્ષેત્રથી 7 કે તેથી વધુ કિમી અંતરે હોય. 7 કે તેથી વધુ હોય, 40 માંથી 7 કરતા ઓછા બાદ કરો, જે બાકી વધે એ શું થશે? વધુ. તો આપણે અહીંયા લખીશું ઘટના B, 7 કે તેથી વધુ કિમી અંતરે હોય. તો આપણા જોડે 40 છે, 40 માંથી 9 કાઢું જે 7 કરતા ઓછા છે, તો 7 કરતા વધુ મળી જશે. તો 40 માંથી 9 કાઢીશ એટલે 31 વધશે. વિદ્યાર્થી મિત્રો, POB શું બને? કે ઘટના ઉદ્ભવે તે પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નની કુલ સંખ્યા. ઘટના ઉદ્ભવે તેવા પ્રયત્નની સંખ્યા 31 અને કુલ કેટલા? 40. વિદ્યાર્થી મિત્રો, હવે આના પછીના પ્રશ્નનો જવાબ આપીએ કે તેના કાર્યક્ષેત્રથી 1/2 કિમીથી ઓછા અંતરે રહેતો હોય. તો આપણે ઘટના સી કહીશું. 1/2 કિમીથી ઓછા અંતરે રહેતો હોય. વિદ્યાર્થી મિત્રો, 1/2 કિમીથી ઓછા એટલે અડધા કિલોમીટર કરતા પણ ઓછો, આવો તો સાહેબ કોઈ છે જ નહીં. તો જવાબ શું કેવું? તો 0 આપણે લખીશું, 0. અને કુલ પ્રયત્ન કેટલા? કે 40. તો 0/40 એટલે કેટલું આવશે? 0. વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ આવ્યો હશે કે ઘટના 7 કિમીથી ઓછા અંતરે હોય તેની સંભાવના 9/40,
સાત કે તેથી વધુ હોય તો 31/40 અને 1/2 કિમીથી ઓછા અંતરે હોય તેની સંભાવના 0. વિદ્યાર્થી મિત્રો આ દાખલો ધ્યાનપૂર્વક સમજી લો, આ દાખલો અહીંયા આપણે પૂરો કરીશું. વિદ્યાર્થી મિત્રો આપણે નવા દાખલા નંબર 11 પર જઈશું. ગહુના લોટની થેલી પર 5 કિલોગ્રામ વજન લખેલું હોય તેવી 11 થેલી પસંદ કરવામાં આવે છે. કુલ કેટલી થેલી પસંદ કરવામાં આવે છે? 11. તો આપણે અહીં લખી દઈએ કે થેલીની કુલ સંખ્યા બરાબર 11, તેમાં ખરેખર કેટલો લોટ છે તેની વજનથી નીચે પ્રમાણે આપેલ છે. પહેલામાં આપણે 4.97, 5.05, 5.08, 5.03, 5.00, 5.06, 5.08, 4.98, 5.04, 5.07 અને 5.00. આમાંની કોઈ એક થેલી યાદાચ્છિત રીતે પસંદ કરતા તેમાં લોટનું વજન 5 કિગ્રા થી વધુ હોય તેની સંભાવના શોધવી છે. આ જે થેલીઓ આપેલી છે જેના અંદર 5 કિલોગ્રામ થી વધુ હોય તેની સંભાવના શોધવી છે. વિદ્યાર્થી મિત્રો તો આપણે અહીંયા ઘટના એ કહીએ, લોટનું વજન 5 કિલોગ્રામ થી વધુ હોય તો PoA. વિદ્યાર્થી મિત્રો સૂત્ર શું થાય? ઘટના ઉદ્ભવે તે માટેની પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નની કુલ સંખ્યા. તો આપણે લખીશું ઘટના ઉદ્ભવે તે માટે પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નોની કુલ સંખ્યા. તો વિદ્યાર્થી મિત્રો ઘટના ઉદ્ભવે 5 કિલોગ્રામ થી વધુ હોય, 5 કિલોગ્રામ થી વધુ 4.97 કેવા? ઓછો. 5.05 કેવા? વધુ. 5.08 કેવા? વધુ. 5.03 કેવા? વધુ. આ તો 5 છે, 5 તો લેવાની નથી. 5.06 વધુ, 5.08 પણ વધુ, 5.00 નથી લેવાની, 5.07, 5.08. ચલો વિદ્યાર્થી મિત્રો ગણી લઈએ કેટલી થાય છે. 1, 2, 3, 4, 5, 6 અને 7. તો 7 અને કુલ કેટલી? તો કુલ છે 11. તો વિદ્યાર્થી મિત્રો આપણે કે લોટનું વજન 5 કિલોગ્રામ થી વધુ હોય તેની કેટલી? તો 7 અને કુલ કેટલી? 11. તો 7/11. વિદ્યાર્થી મિત્રો આ આપણો દાખલો અહીંયા પૂરો થાય છે. ધ્યાનપૂર્વક સમજી લો. વિદ્યાર્થી મિત્રો હવે આપણે દાખલા નંબર 12 ની ચર્ચા કરીએ. એક્ઝામ્પલ નંબર 12, જે દાખલા નંબર 12 છે આપણે સ્વાધ્યાય 15.1 નું, એના અંદર એવું કહે છે, આ એક કોષ્ટક આપેલું છે. આ કોષ્ટકના અંદર 0.12 થી 0.16 વર્ગ માટે સલ્ફર ડાયોક્સાઇડ ની સાંદ્રતાની સંભાવનાની ગણતરી કરવી છે. અહીંયા આ સાંદ્રતા આપી છે અને આ દિવસોની સંખ્યા આપી છે. 0.00 થી 0.04 સુધીના દિવસોની સંખ્યા 4 અને 0.04 થી 0.08 ના દિવસોની સંખ્યા 9 અને 0.08 થી 0.12 ના દિવસોની સંખ્યા 9 અને 0.12 થી 0.16 ની દિવસોની સંખ્યા 2, 0.16 થી 0.20 ના દિવસોની સંખ્યા 4 અને 0.20 થી 0.24 ના દિવસોની સંખ્યા 2. કુલ સંખ્યા પણ 30 આપી છે. વિદ્યાર્થી મિત્રો આપણે એની સંભાવના મેળવીશું. ઘટના એ કહીએ,
0.12 થી 0.16 વર્ગ માટે સલ્ફર ડાયોક્સાઇડ ના સાંદ્રતા. વિદ્યાર્થી મિત્રો, તમે સૂત્ર જાણતા હશો. સૂત્ર શું હતું? કે ઘટના ઈ ઉદ્ભવવા માટે પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નની કુલ સંખ્યા. તો લખીએ આપણે, ઘટના ઈ ઉદ્ભવવા માટે પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નોની કુલ સંખ્યા. ઘટના ઈ ઉદ્ભવવા માટે 0.12 થી 0.16 0.12 થી 0.16 કેટલા? કે 2. તો આપણે અહીંયા લખીશું 2. અને કુલ કેટલી? કે 30. અને 15 દુ 30 એટલે 1/15. વિદ્યાર્થી મિત્રો, 0.12 થી 0.16 વર્ગ માટે સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતા 1/15 થશે. વિદ્યાર્થી મિત્રો, આ દાખલો આપણે અહીંયા પૂરો કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે 13મા દાખલાની ચર્ચા કરીશું કે એક વર્ગના 30 વિદ્યાર્થીઓના રક્ત સમૂહ માટે આવૃત્તિ વિતરણ તમારે તૈયાર કરવાનું હતું. તો આ વિદ્યાર્થીઓમાંથી કોઈ વિદ્યાર્થી રક્ત સમૂહ એબી હોય, શું હોય? રક્ત સમૂહ એબી હોય તેની સંભાવનાની ગણતરી કરો. ધોરણ 8 ના 30 વિદ્યાર્થી, તો વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી થશે? 30. અને એબી જૂથ વાળા કેટલા છે? તો 1 એબી, બીજો એબી અને ત્રીજો એબી. તો રક્ત સમૂહ એબી હોય તેવી કેટલા? 1, 2 અને 3. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘટના એ લઈશું, રક્ત સમૂહ એબી હોય તેની સંભાવના. વિદ્યાર્થી મિત્રો, આપણું સૂત્ર શું હતું? કે ઘટના ઉદ્ભવે તે માટે પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નની કુલ સંખ્યા. તો આપણે લખીશું, ઘટના ઉદ્ભવે માટે પ્રયત્નની સંખ્યા ભાગ્યા પ્રયત્નની કુલ સંખ્યા. વિદ્યાર્થી મિત્રો, ઘટના ઈ ઉદ્ભવે માટે પ્રયત્નની સંખ્યા કેટલી? 3. અને કુલ પ્રયત્ન કેટલા? કે 30. તો 3/30, 3 × 30, 1/10 એટલે કે 0.1. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લખી શકાય કે રક્ત સમૂહ એબી હોય તેવી સંભાવના 0.1 થશે. વિદ્યાર્થી મિત્રો, આપણો આ સ્વાધ્યાય અહીંયા પૂરો કરીએ છીએ. સાથે સાથે આ ચેપ્ટર પણ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને આ લેક્ચર પણ અહીંયા પૂરો કરીશું. આવતા નવા લેક્ચરમાં ફરી મળીશું. વિદ્યાર્થી મિત્રો, થેન્ક્સ.